દિવાળીમાં બધા ગુજરાતીઓના ઘરમાં ચોળાફળી તો બને જ છે। જો તમારી ચોળાફળી આટલી ક્રિસ્પી ના બનતી હોય તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ બધા જ ગુજરાતીઓના ઘરમાં બનતી એકદમ ક્રિસ્પી અને ફૂલેલી ચોળાફળી બનાવવાની રેસીપી। જો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। ચોળાફળી બનાવવા માટે અહીંયા આપણે એક મોટું વાસણ લઈશું, એમાં ચાળણી મૂકશું અને આપણે 1.5 કપ બેસન લેવાનું છે। તો અહીંયા હું એમાં 1 કપ એડ કરું છું અને ફરીથી પાછો અડધો કપ એડ કરીશ, એટલે 1.5 કપ આપણે બેસન લેવાનું છે। ત્યારબાદ આપણે તેમાં 1 કપ અડદનો લોટ લેવાનો છે। અડદનો લોટ તમને માર્કેટમાં ઇઝીલી મળી રહેશે અને ના મળે તો તમે અડદને દળાવીને લોટ બનાવી શકો છો। આપણે લોટને એકદમ સારી રીતે ચાળી લઈશું, જેથી એમાં ગાંઠા હોય કાં તો કચરો હોય એ નીકળી જાય। આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે। ત્યારબાદ હવે આપણે ગેસ ઉપર એક તપેલીમાં અડધો કપ પાણી ગરમ કરવા મૂકશું। પાણીને બહુ વધારે પડતું ગરમ નથી કરવાનું, પણ નવશેકું ગરમ કરી લઈશું। પાણી નવશેકું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પાણીને આપણે નીચે લઈ લઈશું। હવે આપણે લોટમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું। અહીંયા મેં 1 ટેબલસ્પૂન મીઠું એડ કર્યું છે। ત્યારબાદ આપણે તેમાં હિંગ એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું અને ચપટી બેકિંગ સોડા એડ કરીશું। આ ટોટલી ઓપ્શનલ છે, પણ તમે એડ કરશો તો એનું રિઝલ્ટ વધારે સારું આવશે। મિક્સ કરી ત્યારબાદ આપણે 1 ટેબલસ્પૂન મોણ એડ કરીશું, તેલ એડ કર્યું છે। તેલને લોટમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે નવશેકું ગરમ કરેલું પાણી થોડું થોડું એડ કરતા જઈશું અને કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે। ખાસ ધ્યાન રાખવું, લોટ આપણો ઢીલો ના થઈ જવો જોઈએ। તો અહીંયા મેં લોટ બાંધીને તૈયાર કરી લીધો છે, તમે જોઈ શકો છો આપણો એકદમ સરસ કઠણ લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે। જો તમને અડદનો લોટ માર્કેટમાંથી ના મળે તો તમે મેંદાનો પણ યુઝ કરી શકો છો। તો ત્યારે 1 કપ બેસનની સામે 1/4 કપ મેંદો યુઝ કરીને તમે ચોળાફળી બનાવી શકો છો, એ પણ એટલી ક્રિસ્પી અને ફૂલેલી બનશે। હવે આપણે લોટને કવર કરીને 10 મિનિટ સુધી રેસ્ટ કરવા મૂકી દઈશું। તો અહીંયા મેં અડધો કપ પાણી લીધું હતું, એમાંથી આપણું 2 ચમચી પાણી બચી ગયું છે, તમે જોઈ શકો છો। તો આપણે પાણીનો ખૂબ જ ઓછો યુઝ કરીને લોટ બાંધ્યો છે। હવે આપણે ચોળાફળી માટેનો મસાલો બનાવીશું। તેના માટે એક બાઉલમાં 1 ચમચી સંચળ પાવડર એડ કરીશું અને 1.5 ટેબલસ્પૂન એટલે 1.5 ચમચી આપણે લાલ મરચું એડ કરી સરસ મિક્સ કરી લઈશું। તો ચોળાફળીનો મસાલો આપણો તૈયાર છે। તમારે મીઠું એડ કરવું હોય તો પણ કરી શકો છો। 10 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે લોટને ચેક કરી લઈએ। લોટ સરસ સેટ થઈ ગયો છે। હાથમાં આપણે થોડા 1 થી 2 ટીપા તેલ એડ કરીશું અને લોટને એકવાર સારી રીતે મસળી લઈશું। લોટ મસળાઈ જાય ત્યારબાદ આપણે કોઈ પણ ફ્લેટ સરફેસ ઉપર, અહીંયા મેં પાટલો લીધો છે, તમારી પાસે ચોપિંગ બોર્ડ હોય તમે વુડનનું એ પણ લઈ શકો છો। ત્યારબાદ આપણે લોટને દસ્તાથી આ રીતે ટીપવાનો છે। આપણે જેમ પાપડ બનાવીએ છીએ એ જ રીતેની પ્રોસિજર આપણે ચોળાફળી વણવામાં ફોલો કરવાની છે। તો તમે જેટલો સારી રીતે લોટને ટીપશો એટલી તમારી સારી ચોળાફળી બનશે અને ફૂલી અને ક્રિસ્પી બનશે। તો આ પ્રોસિજર આપણે મિનિમમ 5 મિનિટથી 7 મિનિટ સુધી તો કરવાની જ છે। જો તમારી ચોળાફળી ફૂલશે નહીં એનો મતલબ કે તમે લોટને ટીપવામાં થોડી કંજુસાઈ કરી છે। તો આ પ્રોસિજર તમે જરૂરથી 5 થી 7 મિનિટ સુધી ફોલો કરજો। તમે જોઈ શકો છો લોટ આપણો સ્મૂથ થઈ ગયો છે। હજુ આપણે આ લોટના 2 ભાગ કરી અને આ રીતે આપણે એને ખેંચી અને સારી રીતે મસળવાનો છે। આ સ્ટેપને આપણે 2 થી 3 મિનિટ સુધી કન્ટિન્યુ રાખવાનો છે। 2 થી 3 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આ રીતે તમે ખેંચશો તો લોટ આસાનીથી ખેંચાઈ જશે, તૂટશે નહીં। એનો મતલબ કે આપણો લોટ એકદમ પરફેક્ટ છે।
તો અહીંયા મેં એક પોર્શનને આ રીતે તૈયાર કરી લીધું છે. તમે કલર પણ જોઈ શકો છો, કલરમાં પણ ચેન્જ આવી ગયો છે અને લોટ પણ આપણો એકદમ સરસ સ્મૂથ બની ગયો છે. આવી જ રીતે હું બીજા પોર્શનને પણ તૈયાર કરી લઈશ. તો અહીંયા આપણો ચોળાફળીનો લોટ બિલકુલ તૈયાર છે. હવે આપણે 1 થી 2 ટીપા તેલના એડ કરશું હાથ ઉપર અને એક પોર્શનને આપણે કવર કરી સાઈડમાં રાખી દઈશું. અને આ બીજા પોર્શનને આપણે આ રીતે બધી સાઈડ્સથી લોટ ભેગો કરી દઈશું અને એકદમ સરસ ક્રેકફી બનાવવા માટે આ રીતે આપણે લંબગોળ સિલિન્ડ્રિકલ શેપ આપી દઈશું અને લાંબો એક રોલ બનાવશું. આ રીતે રોલ કરતા જઈશું. તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસ સ્મૂથ બન્યો છે. આ જ રીતેનું ટેક્સચર હોવું જોઈએ. તો આપણો રોલ તૈયાર છે. હવે આપણે નાઈફના હેલ્પથી કટ કરી લઈશું. તમારે જે પણ સાઈઝની ચોળાફળી બનાવવી હોય તમે એ સાઈઝના લુવા બનાવી શકો છો. તો અહીંયા મેં ચોળાફળીના લુવા બનાવીને તૈયાર કરી લીધા છે. ત્યારબાદ આપણે એક લુવો રાખશું અને બીજા બધા ડીશમાં ટ્રાન્સફર કરી અને કવર કરી દઈશું જેથી સુકાય નહીં. હવે આપણે ચોળાફળી વણી લઈશું. તો અહીંયા તમે જે પ્રમાણે લુવા બનાવ્યા હોય એ તમે સાઈઝની વણી શકો છો. પણ ધ્યાનમાં રાખવાનું છે કે જો વધારે પડતી પતલી હશે તો ક્રિસ્પી તો થઈ જશે તમારી ચોળાફળી, પણ ફૂલશે નહીં. અને એનું ઓપોઝિટ જો વધારે પડતી થીક રાખશો તો ફૂલી જશે પણ ક્રિસ્પી ન થશે. એટલે માટે આપણે મીડિયમ સાઇઝની મીડિયમ થિકનેસવાળી આ રીતેની પૂરી વણીને તૈયાર કરવાની છે. હવે એવી જ રીતે હું બીજી પણ વણી લઈશ. જો તમારી પૂરી વણતા વખતે પ્રોબ્લેમ થતો હોય તો તમે નીચે તેલ લગાવી શકો છો અથવા તો સૂકો લોટ પણ તમે સ્પ્રિંકલ કરી શકો છો. ચોખાનો લોટ અથવા તો મેંદો યુઝ કરી શકો છો. તો તમે જોઈ શકો છો અહીંયા મેં બધા જ ચોળાફળીની પૂરી વણીને તૈયાર કરી લીધી છે. અને આપણે વણ્યા બાદ આને 15 થી 20 મિનિટ સુધી સુકાવા દેવાની. 15 થી 20 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે ચોળાફળીને આ રીતે બંચ તૈયાર કરી લઈશું. વણેલી આ ચોળાફળીને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો ચોળાફળીના બંચને તમે ઝીપલોક બેગમાં મૂકી અને ફ્રીઝમાં 1 મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. જ્યારે તમારે ખાવી હોય ત્યારે તમે એના કટ કરીને એને ફ્રાય કરી શકો છો. તો હવે આપણે ચોળાફળીને કટ કરી લઈશું. એક ચોળાફળી આપણે લઈ લઈશું અને વચ્ચેથી આપણે આ રીતે કટ લગાવી લઈશું. તમે ચોળાફળીને 2 રીતે કટ કરી શકો છો. એક તો આ રીતે કટ કરી શકો છો, હું તમને બતાવું છું એ રીતે. અને બીજી તમે એક લાંબી લાંબી સ્ટ્રીપમાં પણ કટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો અહીંયા મેં ચોળાફળીને કટ કરી લીધી છે. આવી જ રીતે હું બીજી બધી ચોળાફળીને કટ કરી લઈશ. અહીંયા મેં 2 અલગ અલગ ટાઈપની ચોળાફળીને કટ કરી છે. એક તો મેં તમને બતાવી એ રીતે અને આ રીતે સ્ટ્રીપમાં. તો તમારે જે પણ રીતે તમારે કટ કરવી હોય તમે એ રીતે કટ કરી શકો છો. હવે આપણે ચોળાફળીને ફ્રાય કરી લઈશું. તેના માટે મેં તેલ ઓલરેડી ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધું હતું. તમે જોઈ શકો છો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આપણી કટ કરેલી ચોળાફળીની સ્ટ્રીપને એડ કરી ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો સ્ટ્રીપને એડ કરતાં જ આપણી ચોળાફળીની સ્ટ્રીપ એકદમ સારી રીતે ફૂલીને તૈયાર થઈ ગઈ છે. ચોળાફળી ક્રિસ્પી થાય ત્યાં સુધી સાઈડની ચેન્જ કરતાં કરતાં આપણે ફ્રાય કરી લેવાની છે. તો આપણી એકદમ ક્રિસ્પી એવી ચોળાફળી ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. આપણે એને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. એક્સ્ટ્રા ઓઇલ બધું આપણે રિમૂવ કરી લઈશું. સરસ ફૂલેલી આપણી ચોળાફળી બની છે. પ્લેટમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું. આવી જ રીતે હવે આપણે બીજી બધી જ ચોળાફળીને ફ્રાય કરી લઈશું. ચોળાફળી ફ્રાય કરતી વખતે આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. તો તમે જોઈ શકો છો આપણી બીજી ચોળાફળી પણ આ રીતે એકદમ સરસ ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે.
તો તમે જોઈ શકો છો અહીંયા મેં બધી જ ચોળાફળી ફ્રાય કરી લીધી છે। એકદમ સરસ આપણી બધી ચોળાફળી ફૂલી છે અને સાથે સાથે એકદમ ક્રિસ્પી પણ બની છે। ચોળાફળી તમારે જે રીતે પણ વણવી હોય તમે એ રીતે વણી શકો છો, લાંબી સ્ટ્રીપમાં અથવા તો આ રીતે સર્કલમાં પણ કટ કરી અને ફ્રાય કરી શકો છો। હવે આપણે તૈયાર કરેલો ચોળાફળીનો મસાલો ઉપર સ્પ્રિંકલ કરશું। તમે જેટલું સ્પાઇસી ખાતા હોય એના બેઝ ઉપર તમે મસાલાની ક્વોન્ટિટી યુઝ કરી શકો છો। હું થોડો ઓછો સ્પ્રિંકલ કરું છું બીકોઝ મારા કિડ્સ પણ ખાવાના છે। તો આપણી એકદમ સરસ ક્રિસ્પી એવી ચોળાફળી બનીને તૈયાર થઈ ગઈ છે। તમે પણ દિવાળીમાં એકવાર જરૂરથી ટ્રાય કરજો। તો આવી જ ક્રિસ્પી ચોળાફળી તમે પણ દિવાળીમાં તમારા ઘરે જરૂરથી બનાવજો। અને જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો ચલો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ।